છેલ્લા બે દિવસમાં સિટી બસની અડફેટે 4ના મોત નિપજ્યા છે, જેનો રોષ હજી શાંત પડ્યો નથી. ત્યારે આજે ફરી નાનપુરા વિસ્તારમાં સિટી બસે રોડ ક્રોસ કરતી મહિલાને અડફેટે લીધી હતી. સિટી બસના રોજે રોજના અકસ્માતને પગલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલી મહિલાને હાલ સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર નાનપુરા નાવડી ઓવારા પાસે રોડ ક્રોસ કરતી વખતે એક આડેડ મહિલા હસુમંતીબેન મૈસુરિયા સિટી બસની અડફેટે આવ્યા હતા, જેમાં મહિલાને માથા અને પગના ભાગે ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડી હતી. જો કે રોજબરોજના અકસ્માતના પગલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે અકસ્માત બાદ બસનો ચાલક બસ લઈને ભાગી ગયો હતો. મહિલા સિટી બસની અડફટે આવી રહી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે, જેમાં સીસીટીવી બસ પસાર થતી હતી એ દરમિયાન આઢેડ મહિલા બસ સાથે ટકરાતી હોય તેવું સ્પષ્ટ સામે આવી રહ્યું છે. શું જોયું આપે, શું ઘટના બની હતી? ડોશીમાં સામેથી રોડ ક્રોસ કરતા હતા, આ રોડ ડિવાઈડર પર આવ્યા ને ગભરાઈ ગયા, ડિવાઈડર વચમાં પગ મૂક્યો ને બસ આવીને બસને ધક્કો એમ પકડી ધક્કો માર્યો એટલે એ ડોશીમાં જ ગભરાઈ પડી ગયા ઉડલાઈને, એટલે જે ઊંધા પડ્યા ને એટલે એનો પગે જ અંદર ચાલ્યો. શું લાગે છે બસ ચાલકની ભૂલ? ના, જરા પણ બસ ચાલક ભૂલ જ નથી, એ ડોશીમાં જ વાંક છે. મેં જોયું બીજા બે ભાઈ બી સામે હતા, એને બી પેલા પોલીસ સ્ટેટમેન્ટ લીધું છે, ડોશીમાં જરા બી વાંક હતા અને પેલા બસવાળાનો. ગત બુધવારના રોજ ડિંડોલી બ્રિજ પર સિટી બસે બાઇકને અડફેટે લીધું હતું, જેમાં પિતા પુત્ર તેમજ ભત્રીજાનું મોત નિપજ્યું હતું. જ્યારે આ ઘટનામાં પરિવારજનો દ્વારા મૃતકોના મૃતદેહ પણ સ્વીકારવામાં આવ્યા ન હતા. ત્યાં જ સિટી બસે ઉધના નજીક દક્ષેશ્વર મંદિર પાસે એક યુવકને બીઆરટીએસ રૂટમાં અડફેટે લેતા મોતને ભેટ્યો હતો. આમ બે દિવસમાં 4નો ભોગ લેનાર સિટી બસ સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. કેમેરામેન સાબિર સૈયદ સાથે બીજલ પટેલ, દિવ્યાંગ ન્યૂઝ સુરત.